हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज આપણે બનાવીશું ગરમરનું અથાણું। તે બિલકુલ તેલ વગરનું અને તો પણ આખું વર્ષ સારું રહે તેવું બનાવીશું। ગરમરનું અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તેને બનાવવું ખૂબ જ સહેલું છે અને ટેસ્ટી પણ બને છે। આને તમે એક વખત બનાવીને આખું વર્ષ ફ્રીજ વગર બહાર સારું રહે તેવું આપણે બનાવીશું। તો ગરમરનું અથાણું બિલકુલ કાળું ના પડે તેની બધી સિક્રેટ ટિપ્સ સાથે ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા ગરમરનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ગરમર લીધી છે। ગરમર જમીનની અંદર થાય છે એટલે તે તેના મૂળ સાથે જોડાયેલી હોય છે, તો તેને આપણે આ રીતના મૂળથી અલગ કરી લઈશું। તો આ રીતના આપણે બધી ગરમરને મૂળથી અલગ કરી લઈશું। હવે ગરમરને સારી રીતના ધોઈ લઈશું। તો તેને ધોવી ખૂબ જ જરૂરી છે। આ રીતના હાથથી ઘસી ઘસીને ધોવાની છે, કારણ કે ગરમર જમીનની અંદર થાય છે એટલે તેમાં માટી ચોટેલી હોય છે, એટલે તેને આ રીતના ઘસી ઘસીને 3-4 પાણીથી ધોઈ લેવી, એટલે માટીનો ભાગ બધો દૂર થઈ જશે। તો ગરમર સરસ રીતના ધોવાઈ ગઈ છે। તો હવે ધોયેલી ગરમરને કોટનના કપડા પર 15 થી 20 મિનિટ માટે કોરી થવા રાખી દઈશું। ગરમર કોરી થાય છે ત્યાં આપણે એક મોટા વાસણમાં ગરમર ડૂબે તેટલું પાણી લઈશું। તેમાં 1 ટેબલ સ્પૂન નિમક અને થોડી હળદર નાખીશું। 1 લીંબુનો રસ નાખીશું। જો તમારી પાસે ખાટું પાણી એટલે કે કાચી કેરીનું પાણી હોય તો તે 2 ચમચી નાખવું। તો ગરમરને સમાર્યા પહેલા નિમક, હળદર અને લીંબુવાળું પાણી બનાવવું ખૂબ જ જરૂરી છે। ગરમરની છાલ ઉતારીએ એટલે તે તરત જ કાળી પડવા લાગે, એટલે છાલ ઉતારીને તેને તરત જ આ પાણીમાં ડુબાડી દેશું એટલે તે કાળી નહીં પડે। ગરમર સરસ કોરી થઈ ગઈ છે તો તેની ચપ્પાની મદદથી છાલ ઉતારી લઈશું। તો આ રીતના આગળ પાછળથી કટ કરીશું। તો આ રીતના સરસ છાલ ઉતારીને પછી તરત જ તેને નિમક લીંબુ વાળા ખાટા પાણીમાં તેને રાખી દઈશું, જેથી તે કાળી ના પડે। તો આ રીતના છાલ ઉતારતા જઈશું અને પાણીમાં ડુબાડતા જઈશું। આયુર્વેદિક દ્રષ્ટિએ ગરમરનું ખૂબ જ મહત્વ છે। ગરમર ખાવાથી હૃદય અને લીવરના રોગો સામે રક્ષણ મળે છે। તો ગરમરની સરસ રીતના છાલ ઉતારી લીધી છે। હવે તેને સમારી લઈશું। તો આ રીતના તેના 2 ભાગ કરીશું અને પછી તેને નાના નાના ટુકડા કરીશું। તો આ રીતના આપણે બધી ગરમર સમારી લઈશું। ગરમર સરસ રીતના સમારાઈ ગઈ છે તો બધા જ ટુકડાને નિમક, લીંબુ, હળદરના પાણીમાં ડુબાડીને રાખીશું। અહીંયા મેં અથાણાની 4 કાચી કેરીને છીણીને 5 કલાક નિમક અને હળદર મિક્સ કરીને રાખ્યું હતું, એટલે ખાટું પાણી કેરીનું તૈયાર થઈ જાય। તો હવે આ કેરીના છીણને આપણે નીચોવી લેશું। આ રીતના નીચોવીશું એટલે બધું જ ખાટું પાણી અલગ થઈ જશે। હવે કેરીના ખાટા પાણીને આપણે ગરણી વડે ગાળી લઈશું। તો તૈયાર છે આપણું ખાટું પાણી। હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ। તો તેના માટે મિક્સર જાર લઈશું। તેમાં અડધો કપ રાઈના કુરિયા લઈશું। 1 કિલો ગરમરની સામે અડધો કપ રાઈના કુરિયા લઈશું, તેને પીસી લઈશું।
જો તમારે રાઈના કુરિયા ના નાખવા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, પણ રાઈના કુરિયાનો પાવડરથી અથાણું એકદમ ટેસ્ટી બને છે. જો તમે એકલા પાણીમાં ગરમર કરતા હો તો આ રીતના જરૂર એક વખત ટ્રાય કરજો. તો રાઈના કુરિયાનો પાવડર તૈયાર થઈ ગયો છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, બસ આ રીતના દરદરો કરવાનો છે. આ પાવડરને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. 3 ટેબલસ્પૂન નિમક નાખીશું. નિમક આપણે કેરીના ખાટા પાણીમાં પણ નાખ્યું હતું, એટલે તમે તમારા સ્વાદ પ્રમાણે નાખજો. જો નિમક ઓછું હશે તો ગરમર પોચી પડી જશે, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. નિમક કોઈ પણ અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હવે આપણે જે કેરીનું ખાટું પાણી તૈયાર કર્યું છે તે નાખીશું. જો તમારી પાસે કેરીનું ખાટું પાણી ના હોય તો 1 કિલો ગરમરની સામે 7 થી 8 મોટા લીંબુનો રસ નાખવો. પણ બને ત્યાં સુધી કાચી કેરીનું ખાટું પાણી હોય તો તેનો જ ઉપયોગ કરવો. તેનાથી ગરમર આખું વરસ એકદમ સરસ કડક અને કાળી પણ નહીં પડે. હવે 1 ચમચી હળદર પાવડર નાખીશું અને બધું સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે જે ગરમર સમારીને રાખી હતી તેનું પાણી નિતારીને તેને આપણે મસાલામાં નાખતા જઈશું. તો આ રીતના આપણે બધી ગરમરને પાણી નિતારીને મસાલામાં નાખી દઈશું. હવે ગરમરને મસાલામાં સારી રીતના મિક્સ કરી દઈએ. ફરી આપણે થોડું ખાટું પાણી નાખીશું અને સારી રીતના મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણો અથાણાનો કલર કેટલો સરસ આવ્યો છે. તો મિત્રો, આજે આપણે ગરમરનું અથાણું એકદમ ટ્રેડિશનલ રીતથી બનાવ્યું છે. તો તમે પણ આ જ રીતથી બનાવજો અને આખું વરસ ખાજો અને ખુશ રહેજો. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને કલરફુલ ગરમરનું અથાણું. તો તેને આપણે કાચની બરણીમાં ભરીશું. આ કાચની બરણીને મેં ધોઈને કોટનના કપડાથી સરસ રીતના કોરી કરીને તડકે તપાવી લીધી છે. અથાણું ભરવા માટે આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે. આ અથાણાને તમે આખું વરસ ફ્રીજની બહાર રાખશો તો પણ એકદમ કડક રહેશે. અથાણાને કાચની બરણીમાં ભરવાનો આગ્રહ રાખવો. આ રીતના ભરતું જાવું અને થોડું થોડું પ્રેસ કરતું જાવું. હવે છેલ્લે આપણે જે પાણી અને મસાલો છે તે બધું જ બરણીમાં ભરી દઈશું. ફરી આપણે થોડુંક પ્રેસ કરીશું. આ રીતના પ્રેસ કરીશું એટલે બધું પાણી ઉપર આવી જશે અને ગરમર સરસ રીતના ડૂબડૂબા થઈ જશે. તો અહીંયા મેં એક નાનો પથ્થરને સરસ રીતના ધોઈને સાફ કરીને તૈયાર કર્યો છે. તેને આ રીતના આપણે બરણીમાં ઉપર રાખી દઈશું એટલે અથાણું સરસ રીતના ડૂબડૂબા પાણીમાં રહે. આ અથાણાને તમે 2 દિવસ પછી ખાશો તો સરસ રીતના અથાઈ જશે. તો મિત્રો, અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ ગરમર આવે છે, તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.